સરગવા બટેટાનું શાક એક નવી જ રીતના. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? શિલ્પાથી ગુજરાતી રસોઈમાં હું સ્વાગત કરું છું. આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું અને આશા કરું છું કે આ સરગવા બટેટાનું શાક ખૂબ જ તમને બધાને સરસ લાગશે. તો ચાલો તેની હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. મિત્રો, આપણે સરગવા બટેકા માટે મેં આટલી જાડી સીંગુ લીધી છે, જે સરસ ગરગવારી છે, અને આ મેં 4 બટેટા લીધા છે. પહેલા આપણે સરગવો છે તેની આપણે આછી છાલ બધી સરગવામાંથી કાઢી લઈએ. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે જે સરગવાની સીંગુ છે તે બધી આપણે આમાં ઉમેરી દઈએ. અને આપણા મેં એક મોટું બટેટું છે તે પણ આપણે આમાં ઉમેરી દઈએ, જે આપણે બાળકોને શાકમાં બટેટું વધારે ભાવતું એટલા માટે. તો હવે આપણે આમાં ચમચી આપણે આમાં હળદર ઉમેરી દઈએ અને સ્વાદ અનુસાર આપણે આમાં નિમક ઉમેરી દઈએ, જેથી બફાવામાં નિમક એકદમ સરસ ચડી જાય, એટલે શાક એકદમ સરસ અને સીંગું પણ એકદમ સરસ એમાં નિમક ચડી જાય. તો હવે આપણે આને 2 સીટી કરી લઈએ અને બીજા બટેટા છે તે પણ આમાં એડ કરી દઈએ. તો આપણે સરગવા બટેટાના શાક માટે મેં એક આ મોટી ડુંગળી છે તેનું ખમણ કરી લીધું છે. આપણે આ લસણની મેં પેસ્ટ બનાવી લીધી છે, અને આપણે ધાણા ભાજી છે, ટમેટાને મોટી ખમણમાં આવી રીતના ખમણી લીધું છે. આપણે 3 થી 4 ચમચી ચણાનો લોટ લીધો છે. વઘાર માટે તેલ, હિંગ અને ગરમ મસાલો છે, ચટણી, હળદર, નિમક, ધાણા જીરું, આખું જીરું અને ખાંડ. તો ચાલો આપણે જોઈ લઈએ. સરગવો આપણો બફાઈ ગયો છે. મેં આમાં 2 સીટી વગાડી હતી. તો ચાલો આપણો સરગવો ચડી ગયો છે. હવે આપણે આને આવી રીતના ઝારામાં કાઢી લઈએ, કારણ કે આપણે આ શાક કોરું મોરું બનાવવાનું છે એટલે માટે, નહીં તો આપણો રસો પણ સારો લાગે. હવે આને આપણે વરાળ પહેલા ઉડવા દઈએ. પાણી દેખાડે આ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરશું. ને જે પાણી છે સરગવાનું તે મેં કીધું શરીર માટે ખૂબ જ સારું છે, અને ઠંડુ થવા દઈશ. ને મારા 2 બાળકોને તો આ પાણી ખૂબ જ ભાવે છે, શરીર માટે પણ સારું છે. સરગવા જે લોકોને ડાયાબિટીસ ને હોય એ લોકોને તો આ સરગવાના પાણી પીવાથી ખૂબ જ ફાયદા થાય છે. ચાલુ કરી દઈએ. હવે આપણે આમાં તેલ ઉમેરી દઈએ. તેલ થઈ ગયું છે. હવે આપણે આમાં 2 ચમચા ચણાનો લોટ છે તે આપણે તેલમાં ઉમેરી દઈએ અને શેકી લઈએ તેલમાં જ. 3 ચમચી મેં નાખ્યો છે, તેથી રસો પણ એકદમ સરસ ઘાટો થાય ને સરગવાના શાકમાં ચણાના લોટનો ટેસ્ટ એકદમ સરસ લાગે, એટલા માટે આપણે ચણાનો લોટ આમાં ઉમેરીએ છીએ. આ ચણાનો લોટ છે તે આપણે તેલમાં શેકી લીધો છે. હવે લાઇટ બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આપણે આમાં ડુંગળી ઉમેરીશું. આપણે આ ટમેટાનું ખમણ છે તે પણ આમાં એડ કરી દઈએ, અને આપણે જે અમે લસણ ખાંડ્યું છે તે પણ આમાં ઉમેરી દઈએ, અને આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. હવે આપણે તેલમાં પહેલા બધું શેકી લઈએ. આપણે ડુંગળી અને જે ટમેટાનું ખમણ હતું તે સરસ આમાં ભળી ગયું છે અને એકદમ શેકાઈ ગયું છે. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. આપણે બાફવામાં નિમક નાખ્યું હતું એ પ્રમાણે આપણે સ્વાદ અનુસાર હવે આપણે આમાં નિમક એડ કરી દેવાનું. 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું હળદર, 1 ચમચી આપણે ચટણી, અડધી ચમચી જેટલી આમાં ખાંડ ઉમેરીશું, અડધી ચમચી જેટલી આપણે આમાં હિંગ ઉમેરીશું. હવે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે આને આપણે ઉકળવા દઈએ પહેલા. હવે આપણે જે સીંગું છે તે આમાં એડ કરી દઈશું. તો આપણે હવે આમાં સીંગ બધી આમાં સરસ ભળી ગઈ છે, અને આપણો મસાલો પણ એમાં સરસ ચડી ગયો છે. હવે આપણે જે બટેટા છે તે આમાં ઉમેરી દઈશું. આવી રીતના મેં આને લાંબી અને જાડી સ્લાઇસ કરી છે. તમે તમારી રીતે કટકા પણ કરી શકો. હવે આને 1 થી 1.5 મિનિટ સુધી આમાં પહેલાં રહેવા દઈએ, પછી આપણું શાક રેડી. ઉપરથી આપણે ધાણા ભાજી એડ કરી દઈશું અને આપણો ગરમ મસાલો. હવે આને આપણે 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈએ, એટલે બધું સરસ ભળી જાય. આપણું આ સરગવા બટેકાનું શાક એકદમ સરસ બની ગયું છે. જે લોકોને મારું સરગવા બટેકાનું શાક પસંદ આવે તે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારી નવી રેસીપી જોવા મળે. તો બીજી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી બધાય આવજો.